Namaste Shusha. Welcome students to online session of Marketing Management Part 4 Different Forms or Method of Pricing. ચાર ટાઈપની પ્રાઇઝિંગ મેથડ છે. કોસ્ટ બેઝ પ્રાઇઝિંગ મેથડ, ઓપ્શન પ્રાઇઝિંગ મેથડ, કમ્પ્યુટિંગ ઓરિએન્ટેડ પ્રાઇઝિંગ મેથડ અને પ્રાઇસ સેટિંગ મેથડ્સ. પહેલા સેશનમાં આપણે પહેલી બે મેથડ જોઈશું. નેક્સ્ટ સેશનમાં આપણે નેક્સ્ટ ટુ મેથડ જોઈશું. કોસ્ટ બેઝ પ્રાઇઝિંગ મેથડ એમાં ચાર તમને જોવા મળે છે. કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ, માર્જિનલ કોસ્ટ પ્રાઇઝિંગ, ટાર્ગેટ રિટર્ન પ્રાઇઝિંગ અને બ્રેક ઇવન પ્રાઇઝિંગ. આ ચારેય આપણે વન બાય વન સ્ટડી કરશું. તમારી ટેક્સ્ટ બુકનો કન્ટેન્ટ થોડોક ડિફરન્ટ છે. યુ કેન ઓલ્સો યુઝ દેટ કન્ટેન્ટ ઓલ્સો, અને તમે આ પણ લખી શકો છો એક્ઝામમાં. ક્લિયર? એના સિવાય તમે શેરલેકરની બુકમાંથી પણ રેફરન્સ લેવો હોય તો તમે જોઈ શકો છો. કન્સેપ્ટ સેમ રહેશે, બટ એક્ઝામ્પલ અલગ અલગ હોય છે. ઓકે, very first method is cost based pricing method. કોસ્ટ બેઝ પ્રાઇઝિંગ મેથડમાં એઝ વી સેડ અર્લિયર કે મેં ચાર ટાઈપ છે. એમાં આપણે વેરી ફર્સ્ટ જોશું પહેલા કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ફૂલ કોસ્ટ પ્રાઇઝિંગ ઓર માર્કઅપ પ્રાઇઝિંગ. અને આપણે ફૂલ કોસ્ટ પ્રાઇઝિંગ મેથડ પણ કહી શકીએ છીએ અને માર્કઅપ pricing method પણ કહી છીએ. Cost plus pricing is a method in which the selling price is set by evaluating all the variable cost a company incurs and adding a markup percentage to establish a price. Cost plus pricing, simple word. એમાં એના વર્ડમાં જેમ કે છે કે ભાઈ કોસ્ટ ઓફ પ્રોડક્શન થાય છે, એને આપણે પ્લસ કરીએ છીએ કે આપણે કેટલું પ્રોફિટ તમારે જોઈએ છે, રાઈટ? પર્સન્ટેજ ઓફ પ્રોફિટ તમારે કેટલું જોઈએ છે એ તમે એમાં એડ કરી દો છો, એટલે આ મેથડને કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ કહેવાય છે. પ્રાઇઝિંગ ઇક્વલ્સ ટુ એને ઇક્વેશન આપ્યો છે. પ્રાઇઝિંગ એટલે શું? તો પ્રાઇઝિંગ ઇઝ ઇક્વલ્સ ટુ કોસ્ટ ઓફ પ્રોડક્શન પ્લસ માર્કઅપ. માર્કઅપ મીન્સ વોટ? કે પ્રી ડિટરમાઇન્ડ પર્સન્ટેજ ઓફ પ્રોફિટ, રાઈટ? એક્ઝામ્પલ આપું એટલે તમને ક્લિયરલી સમજાઈ જશે. ફોર એક્ઝામ્પલ, the total cost of mobile is rupees 2000 for a manufacturer. The manufacturer adds 20% of the cost to get the selling price. So in this case, selling price would be 2400. 2000 plus 20% કેના ઉપર કર્યું છે તમે? તો કોસ્ટ ઓફ પ્રોડક્શન ઉપર. એટલે તમે અહીંયા 20% પ્રોફિટ માર્જિન તમારે રાખવો છે, રાઈટ? સે ફોર એક્ઝામ્પલ 2000ની વસ્તુ છે ને એમાં 20% તમે ઉમેરો પ્રોફિટ માર્જિન, એટલે કેટલું થયું? 400 રૂપીઝ થયું, રાઈટ? તો 400 રૂપીઝ છે એ તમારા શું કહેવાય? તમે પ્રોફિટ જે અર્ન કરવા માંગો છો એ, એટલે તમારા પ્રોડક્ટની ટોટલ પ્રાઇસ થઈ જાય છે 2400 રૂપીઝ. ક્લિયર? According to this method, price of product includes cost plus a reasonable margin of profit. This method of pricing is extensively used. A cost sheet is prepared in order to ascertain the cost of production, total cost and selling price. હવે આમાં શું કહે છે કે આ મેથડમાં રીઝનેબલ પ્રોફિટ આપણે એડ કરીએ છીએ, રાઈટ? જનરલી આ મેથડ છે એ સિમ્પલ છે, ઇઝી છે, અને અહીંયા તમે કોસ્ટ ઓફ પ્રોડક્શનની સાથે તમે શું કરો છો? પ્રોફિટ માર્જિન એડ કરી દો છો, જેથી તમને ખ્યાલ પડે કે સેલિંગ આપણે કેટલાકમાં કરવું છે. સેકન્ડ મેથડ છે માર્જિનલ કોસ્ટ પ્રાઇઝિંગ. માર્જિનલ કોસ્ટ પ્રાઇઝિંગ મેથડ છે એ આપણે જોઈએ. Under this method, the production cost is divided into two parts, fixed and variable cost. The increase or decrease in the volume of production up to a certain extent influence only variable overheads, whereas the fixed overheads remains unaffected. માર્જિનલ કોસ્ટિંગ શું કહે છે કે એમાં આપણા કોઈ પણ પ્રોડક્શન કોસ્ટ લઈ લઈએ તો એમાં બે વસ્તુ હોય, વેરિયેબલ કોસ્ટ અને ફિક્સ કોસ્ટ. વેરિયેબલ કોસ્ટના ડેફિનેશન પ્રમાણે આપણને ખબર છે જેમ જેમ પ્રોડક્શનનું વોલ્યુમ વધે એમ વેરિયેબલ ફેક્ટર્સ છે એ પણ
ઇન્ફ્લુઅન્સ થાય છે. ફિક્સ્ડ કોસ્ટ છે એ કેવા રહે છે? અનઅફેક્ટેડ રહે છે. Markup pricing is a variation of cost pricing. In this case, markups are calculated as a percentage of selling price and not as a percentage of cost price. પહેલી મેથડમાં આપણે શું કર્યું હતું? કોસ્ટ ઓફ પ્રોડક્શન પ્લસ સેલ્સ પ્લસ પ્રોફિટ માર્કઅપ આપ્યું હતું, બરાબર? પ્રોફિટ માર્જિન જેટલું જોઈએ એટલું. પણ આમાં આપણે શું કરીએ છીએ? આમાં આપણે સેલિંગ પ્રાઇસ ઉપર માર્કઅપ આપીએ છીએ. ક્લિયર ડિફરન્સ? સેલિંગ પ્રાઇસ ઉપર અહીંયા માર્કઅપ આપીએ છીએ. The firms use cost oriented method used as a markup pricing. This pricing method is the variation of cost plus pricing wherein the percentage of markup is calculated in selling price. જો અહીંયા લખેલું છે કેના ઉપર માર્કઅપ કેના ઉપર કેલ્ક્યુલેટ કરીએ છીએ? તો સેલિંગ પ્રાઇસ ઉપર આપણે કેલ્ક્યુલેટ કરીએ છીએ. ઓલામાં શું હતું? કોસ્ટ પ્રાઇસ ઉપર કેલ્ક્યુલેટ કર્યું હતું. ક્લિયર? Example, if the unit cost of a chocolate is rupees 16 and producer wants to earn a markup of 20% on the sales, then markup price will be, like formula આપી છે, markup unit divided by 1 by desired return on sales. So according to the calculation 20 rupees આપણે સાઇન કરીએ છીએ. તો એ 4 rupees છે એ તમારું શું થઈ જાય છે? પ્રોફિટ થઈ જાય છે. રાઈટ? 4 rupees તમે એક્સ્ટ્રા પ્રોફિટ અર્ન કરો છો. Producer will charge rupees 20 for one chocolate and will earn a profit of rupees 4 per unit. અહીંયા યુનિટ કોસ્ટ આપેલી છે કે ભાઈ 16 રૂપિયા છે ચોકલેટની પ્રાઇસ, રાઈટ? હવે એમાં આપણે પ્રોફિટ અર્ન કરવું છે 20%. તો ફોર્મ્યુલા આપી છે. એ ફોર્મ્યુલાના બેઝિસ ઉપર આપણે કહી શકીએ કે ભાઈ પ્રોડક્ટની પ્રાઇસ આપણે 20 કેલ્ક્યુલેટ કરશું. બે મેથડમાં સિમિલર જ છે, બટ અહીંયા આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે સેલિંગ પ્રાઇસ ઉપર આપણે માર્કઅપ કોસ્ટ કરીએ છીએ. In a marginal costing, the marketer want to achieve maximum profit in such a way, maximum profit આપણે earn કરીએ એના માટે આપણે યુઝ કરીએ છીએ. Marginal costing is equal to marginal revenue. કોસ્ટ અને રેવન્યુ કેવું છે? સરખું છે એમ કહે છે. માર્જિનલ રેવન્યુ એટલે શું? તો ચેન્જ ઇન ટોટલ રેવન્યુ અપોન ચેન્જ ઇન ટોટલ ક્વોન્ટિટી. આ ફોર્મ્યુલાઝ છે એ તમારે યાદ રાખવાની છે. As per the diagram at a point F, F point છે, where marginal cost is equals to marginal revenue. આ F point છે ત્યાં marginal cost અને marginal revenue એક સરખી છે. And the firm can sell the output at price OC price. પ્રોડક્ટ તમે સેલ કરી શકો છો, રાઈટ? OAE B એ શું થઈ ગયું? તમારું ટોટલ કોસ્ટ થઈ ગયું. ને BEDC એ તમારું મેક્સિમમ પ્રોફિટ થઈ ગયું છે. શેડેડ એરિયો દેખાય છે ચાર્ટમાં? એ તમારું મેક્સિમમ પ્રોફિટ તમે અર્ન કરો છો એ થઈ ગયું, રાઈટ? મેક્સિમમ પ્રોફિટ અર્ન કરો છો ઓન OA તમે મેક્સિમમ પ્રોફિટ કેટલું અર્ન કરી શકો છો એ એમાં આપેલું છે. ધ ક્વોન્ટિટી એટ OC પ્રાઇસ. OA ક્વોન્ટિટી છે અને OC પ્રાઇસ છે, રાઈટ? એટલે આપણે 3 સ્ટેપ એમાં કર્યા. પહેલા આઈડેન્ટિફાઈંગ ધ ક્વોન્ટિટી, રાઈટ? ક્વોન્ટિટી તમે આઈડેન્ટિફાઈ કર્યું કે ભાઈ માર્જિનલ રેવન્યુ ને માર્જિનલ કોસ્ટ ક્યારે સરખું થાય છે. દેન સેકન્ડ સ્ટેપ તમે શું કર્યું છે? લુકિંગ એટ ધ ડિમાન્ડ કર્વ ટુ સી વોટ પ્રાઇસ ટુ ચાર્જ ફોર એ. અહીંયા એ આવશે, રાઈટ? આપણે ચેન્જ કર્યું છે કે ભાઈ એ શું તમે પ્રાઇસ ચાર્જ કરો છો. પછી સ્ટેપ 3, આઈડેન્ટિફાઈંગ ધ પ્રોફિટ, જે આપણે અહીંયા ત્રણેય વસ્તુ મેન્શન કરી છે, રાઈટ? જે આપણે અહીંયા દેખાડ્યું કે ભાઈ
કે મેક્સિમમ પ્રોફિટ મેક્સિમમ ક્વોન્ટિટી એ કેટલું તમે અચીવ કરી શકો છો. તો ધીસ ઇઝ ધ માર્જિનલ કોસ્ટ અને માર્જિનલ રેવન્યુ ઇક્વલ, એટલે આ માર્જિનલ કોસ્ટિંગ પ્રાઇસિંગ અહીંયા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ છે ટાર્ગેટ રિટર્ન પ્રાઇસિંગ. In this kind of pricing method, the firm sets the pricing to yield a required rate of return on investment for the sales of goods and services. For example, if a soap manufacturer invested rupees 1 lakh in the business and expected 20% ROI, means return on investment, as per that rupees 20,000 where unit cost is 20 and unit sales is 5,000. Find the target return price. હવે અહીંયા શું કહે છે ટાર્ગેટ રિટર્ન પ્રાઇસીસ, અહીંયા તમે પ્રોફિટના પર્સન્ટેજ છે એ કેના બેઝિસ ઉપર કેલ્ક્યુલેટ કરો છો, તો રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટના બેઝિસ ઉપર. બરાબર, કેના ઉપર? બધાયમાં આપણે માર્કઅપ લગાડીએ છીએ પણ બધાયમાં અલગ અલગ જગ્યાએ માર્કઅપ લગાડીએ છીએ. ક્લિયર? તો અહીંયા તમે શું કરો છો, રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટના પ્રાઇસીસ ઉપર તમે લોકો શું કરો છો, માર્કઅપ લગાડો છો. દેટ ઇઝ 20% રિટર્ન મારે જોઈએ છે. તો રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ છે એ 20,000 છે, વેર યુનિટ કોસ્ટ ઇઝ 20. આખું આપણને ફિગર્સ જ આપી દીધા છે. યુનિટ સેલ્સ કેટલું છે એ પણ આપી દીધું છે. તમારે ફોર્મ્યુલા પ્લોટ કરવાની છે કે ભાઈ ટાર્ગેટ રિટર્ન પ્રાઇઝિસ ઇઝ ઇક્વલ ટુ યુનિટ કોસ્ટ પ્લસ ડિઝાયર્ડ રિટર્ન મલ્ટીપ્લાય બાય કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ ડિવાઇડેડ બાય યુનિટ સેલ્સ. આ ફોર્મ્યુલા મૂકશો એટલે તમને ટાર્ગેટ રિટર્ન પ્રાઇસ કેટલીક હોય એ તમને એમાં મેન્શન કરી દેશે. શું કે છે, યુનિટ કોસ્ટ છે 16 છે. અહીંયા મિસ્ટેક છે, ધીસ ઇઝ ટાઈપિંગ મિસ્ટેક. વેઇટ અ મિનિટ. યસ, યુનિટ કોસ્ટ છે 16 છે, યુનિટ સેલ્સ 5,000. રાઈટ, આ બધી વસ્તુ તમે અહીંયા મૂકી દેશો. યુનિટ કોસ્ટમાં 16 મૂક્યા. બરાબર. ડિઝાયર રિટર્ન કેટલું, તો 20% જોઈએ છે તો એ લખો છો. કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કેટલું છે, તો 1 લાખ રૂપીસ છે બિઝનેસનું, એ તમે લખો છો. પછી યુનિટ સેલ્સ કેટલું છે, તો 20,000 છે. તમે બધા ફિગર્સ પ્લોટ કરી દો છો. આફ્ટર કેલ્ક્યુલેશન યુ વિલ રિસીવ ₹20. તો ટાર્ગેટ રિટર્ન પ્રાઇસ તમારે કેટલી હોવી જોઈએ, 20 હોવી જોઈએ. રાઈટ. તો આવી રીતના તમે પ્રોડક્ટની પ્રાઇસિંગ ઓન ધ બેઝિસ ઓફ ટાર્ગેટ રિટર્ન પ્રાઇસિંગ મેથડ કેલ્ક્યુલેટ કરી શકો છો. ક્લિયર? બ્રેક ઇવન પ્રાઇઝિંગ નેક્સ્ટ મેથડ આપણે જોઈએ છીએ, ધેટ ઇઝ બ્રેક ઇવન પ્રાઇઝિંગ. Break even pricing is an accounting pricing methodology in which the pricing points at which a product will earn zero profit is calculated. In other words, it is a point at which cost is equal to revenue. Break even point no main concept શું છે કે ભાઈ તમારા ટોટલ કોસ્ટ છે ઇઝ ઇક્વલ્સ ટુ ટોટલ રેવન્યુ. અહીંયા તમે એક ટાઈપના પ્રોફિટ જનરેટ કરતા નથી. રાઈટ, ઝીરો પ્રોફિટ ઇઝ જનરેટેડ. તો એવી પ્રાઇસ તમારે સિલેક્ટ કરવી હોય કે ભાવે ભાવ બધી વસ્તુ વેચવી છે. રાઈટ, તો કોસ્ટ અને રેવન્યુ આપણને અચીવ થઈ જાય ઇક્વલી, એ જોવું હોય તો આપણે બ્રેક ઇવન પ્રાઇઝિંગ મેથડ અડોપ્ટ કરીએ છીએ. Break-even pricing is a common tool used by most companies to set the pricing strategies of their portfolio of products. It is computed by the management of a company to take informed decisions in case it wants to increase the productions or put a check on cost. The company can choose to set a price which is below the break-even point, but in that case, the company would be earning revenues and would not be making any profit. So the main motive of company would be to increase its market shares rather than earning profit. તો આપણે બ્રેક ઇવન પ્રાઇઝિંગ ક્યારે એડોપ્ટ કરીએ છીએ? બ્રેક ઇવન પ્રાઇઝિસમાં કોઈ પણ કંપનીને જ્યારે માર્કેટ શેર વધારે કરવા હોય તો એ લોકો શું કરે છે કે એવી પ્રાઇસિંગ મેથડ ફોલો કરે છે કે ભાઈ એમને કોસ્ટ છે અને રેવન્યુ છે એ સિમિલર થઈ જાય, મળી જાય. રાઈટ, એના જે કોસ્ટ ઇન્કર થાય છે
એ કોસ્ટ એ તમે કવર કરી શકો એવી પોઈન્ટ તમે મેથડ તમે અડોપ્ટ કરો છો. જનરલી આ મેથડ એવા કંપનીઝ યુઝ કરે છે જેમાં એને માર્કેટ શેર વધારવા હોય તો એ લોકો આવી મેથડ અડોપ્ટ કરે છે. અને એનો મેઇન મોટો ન હોવો જોઈએ કે પ્રોફિટ આપણે વધારે અર્ન કરીએ, કારણ કે આ મેથડમાં તમે મેક્સિમમ પ્રોફિટ અર્ન કરી શકશો નહીં, રાઈટ? નેક્સ્ટ શું કહે છે? The most of the e-commerce firms are still operating below their break-even points, but they have been able to tap the market share. This pricing methodology helps the company in setting up the lowest acceptable price. Break-even price is calculated by this formula. Formula IP છે total fixed cost divided by production unit to volume plus variable cost. આ મેથડથી તમે શું કરશો? બ્રેક ઇવન પોઈન્ટને કેલ્ક્યુલેટ કરી શકશો. હવે ઈ કોમર્સ અત્યારે તમે ઓનલાઈન જોવો છો, એ લોકો જનરલી પ્રોફિટ માર્જિન ઉપર નથી રાખતા, પણ કેના ઉપર રાખે છે કે મેક્સિમમમાં મેક્સિમમ માર્કેટ શેર એ લોકો કવર કરી શકે. ઈ ઇન્ટેન્શનથી લોકો લો પ્રાઇઝીસ સેટ કરે છે, રાઈટ? એટલે એ લોકો એવા સ્ટેજ ઉપર છે જ્યાં તમે બ્રેક ઇવન કોસ્ટ પ્રાઇઝિંગ મેથડ એ લોકો અડોપ્ટ કરે છે, રાઈટ? કારણ કે પ્રોફિટ મોટિવ નથી. શું મોટિવ છે? માર્કેટ શેર છે એ તમારા મેઇન મોટિવ તરીકે વર્ક કરે છે. એક ફોર્મ્યુલા આપ્ઈ છે બ્રેક ઇવન પ્રાઇઝિંગ મેથડ કેવી રીતના કેલ્ક્યુલેટ કરવાની. ટોટલ કોસ્ટ પ્રોડક્શન કોસ્ટ યુનિટ, total cost divided by production unit cost and plus variable cost per unit. હવે આપણે illustration થી સમજીએ. Let us understand with the help of an example. XYZ Limited is into manufacturing of light bulbs. Light bulbs produce કરે છે, જેનું fixed cost of manufacturing bulbs કેટલું છે? 50,000 rupees. અને વેરિયેબલ કોસ્ટ કેટલું છે? તો 10,000 bulbs. Break-even pricing can be calculated by using fixed cost as well as target for annual sales. હવે આ બધી વસ્તુ આપણે ફોર્મ્યુલામાં પુટ કરશું, રાઈટ? બ્રેક ઇવન પોઈન્ટ ઇઝ ઇક્વલ્સ ટુ, રાઈટ, ફિક્સ્ડ કોસ્ટ કેટલું છે? તો 50,000. પ્રોડક્શન પર યુનિટ કેટલું, પર વોલ્યુમ કેટલું આપ્યું છે? તો 10,000, રાઈટ? પ્લસ વેરિયેબલ કોસ્ટ કેટલું છે? 10. તો ટોટલ આપણને રૂપીસ મળે છે 15. તો એ 15 રૂપીસ છે બલ્બનું, એ બ્રેક ઇવન પ્રાઇસ કહેવાય છે, રાઈટ? The break-even price for one bulb is rupees 15, which means the company can choose to price the product about this price to earn profit. 15 રૂપિયા રાખશે ત્યારે એને એકે ટાઈપનો પ્રોફિટ નથી થવાનો ને લોસ નથી થવાનો, રાઈટ? કંપની છે એનું કોસ્ટ બેર કરી શકે છે અને એને સેલ્સ પણ કરી શકે છે ₹15. પણ હવે એને પ્રોફિટ અર્ન કરવું હોય તો એ 16 રૂપીસ, 17, 18, રાઈટ, જે પ્રમાણે પ્રોફિટ અર્ન કરવું હોય એ પ્રમાણે પ્રોડક્ટની પ્રાઇસ એ ચૂઝ કરી શકે છે. If it's choose to price its product below ₹15, it would not be earning any profit. કે પ્રોફિટ નહીં અર્ન કરે, રાઈટ? અને કોસ્ટ પણ એના માટે રિકવર કરવા ઇઝી નહીં થાય અગર તમે બિલો 15 રૂપીસ સેટ કરશો તો. ડાયાગ્રામ આપેલું છે, ડાયાગ્રામ છે. ફોર્મ્યુલા ફોર અસિસ્ટિંગ બ્રેક ઇવન લિમિટ્સ યુનિટમાં જ્યારે આપેલું હોય બીપી ત્યારની વાત છે, એની પણ ફોર્મ્યુલા આપી છે. ડાયાગ્રામ આપ્યો છે. આ સેમ ડાયાગ્રામ તમે બીપી એનાલિસિસ કર્યું હતું એમાં આ આવ્યો છે, રાઈટ? એ જ વસ્તુ આમાં રિપીટ થાય છે. ભાઈ એવી સિચ્યુએશન જ્યાં તમે પ્રોફિટ કે લોસીસ બેમાંથી કે અર્ન કરતા નથી, રાઈટ? ઇકોનોમિક્સમાં તમે બીપી એનાલિસિસ કરશો એના બેઝિસ ઉપર જ બ્રેક ઇવન પોઈન્ટ પ્રાઇઝિંગ મેથડ આવે છે. ક્લિયર? હવે એડવાન્ટેજીસ આપણે જોઈએ ચારેય મેથડના.
પહેલા સમઅપ કરતા આપણે ચારેય મેથડનું કન્ક્લુઝન કરી દઈ. કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ મેથડ શું છે? તો અહીંયા મેન્યુફેક્ચરર્સ એટ ફિક્સ્ડ પર્સન્ટેજ ઓફ ધ કોસ્ટ ટુ કમ અપ વિથ ધ સેલિંગ પ્રાઇસ. ફિક્સ્ડ પર્સન્ટેજ ઓફ કોસ્ટ તમે રાખો છો સેલિંગ પ્રાઇસ મેળવવા માટે. પણ કેમાં? મેન્યુફેક્ચરર્સ એટેડ. મેન્યુફેક્ચર એટલે શું કહે છે કે કોસ્ટ ઓફ પ્રોડક્શન ઉપર તમે અહીંયા પ્રાઇસ ઓફ પર્સન્ટેજ એડ કરો છો. પછી આવે છે માર્કઅપ પ્રાઇસિંગ. અહીંયા રીસેલર એઝ અ સર્ટન અમાઉન્ટ ઓફ પ્રાઇસિંગ. અહીંયા રીસેલર છે એ લોકો સર્ટન પર્સન્ટ ઓફ પ્રાઇસિંગ એડ કરે છે, જેથી તમે ફાઇનલ પ્રાઇસિંગ ઉપર આવી શકો. રાઈટ. તો આપણે વાત કરી હતી કે સેલિંગ પ્રાઇસ એટલે ભાઈ મેન્યુફેક્ચરર્સ જે સેલ કરે છે ને રીસેલરને એ પ્રાઇસ ઉપર અહીંયા સેટ કરવામાં આવે છે. એટલે રીસેલર છે એ સર્ટન અમાઉન્ટ ઓફ પ્રોફિટ એડ કરી શકે છે એના પર્ટિક્યુલર પ્રોડક્ટને સેલ કરવા માટે. પછી બ્રેક ઇવન કોસ્ટ પ્રાઇસિંગ મેથડ. A firm finds the pricing using a level of sales at which the fixed costs get covered. But generally, BEP શું અમે કરીએ છીએ? બ્રેક ઇવન કોસ્ટિંગ. તો ભાઈ એવી સિચ્યુએશન જેમાં ફિક્સ્ડ કોસ્ટ પણ આપણે રિકવર થઈ જાય અને આપણને લોસ પણ એક ટાઈપનો ન થાય. રાઈટ. પ્રોફિટ એની લોસ એની એવી સિચ્યુએશન અરાઇઝ થાય છે. નેક્સ્ટ છે ટાર્ગેટ પ્રોફિટ પ્રાઇઝિંગ. ટાર્ગેટ પ્રોફિટ is a set of pricing is calculated based on target profit. તો એ આપણે પ્રોફિટનો જે ટાર્ગેટ હોય, રાઈટ, રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ જેને આપણે કીધું હતું એના ઉપર આપણે શું કર્યું હતું? પર્સન્ટેજ ઓફ પ્રોફિટ લાગ્યું એના માટે એના માટે કેલ્ક્યુલેટ કર્યું હતું આપણે, રાઈટ. તો એ શું થઈ ગયું? ટાર્ગેટ પ્રોફિટ પ્રાઇઝિંગ મેથડ. હવે કોસ્ટ બેઝ પ્રાઇસિંગ મેથડ્સના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ શું છે? Very first advantages is it ensures the enterprise always generate profit. બધાય લોકોને પ્રોફિટ તમે ઇઝીલી જનરેટ કરી શકો છો. It is simple to understand and apply. તમે ઇઝીલી એપ્લાય કરી શકો છો. It covers all the production and overheads cost. બધાય કોસ્ટ એમાં ઇન્ક્લુડ થઈ જાય છે, પછી પ્રોફિટ માર્જિન આવે છે, રાઈટ. પછી enables to generate consistent margin. તમે પ્રોફિટ માર્જિન જે ડિસાઇડ કર્યું છે માર્કઅપ પ્રાઇસ જેમાં જેટલી એટલી તમે અચીવ કરી શકો છો, રાઈટ. ચારે મેથડની વાત થાય છે. યુઝિસ ટુ ફાઇન્ડ કોસ્ટ ઓફ કસ્ટમાઇઝ પ્રોડક્ટ. તમે બધા કોસ્ટ ફાઇન્ડ કરી શકો છો પ્રોડક્ટની કેટલીક થાય છે. હેલ્પ્સ કંપની ટુ બિડ લાર્જ પ્રોજેક્ટ્સ કરવાના હોય ત્યારે કે ટાઈપની પ્રોબ્લેમ્સ નથી આવતી. એ લોકોને ઇઝીલી ખ્યાલ આવે છે કે કેટલો કોસ્ટ તમે ચાર્જ કરી શકો છો ઓર કેટલું સેલિંગ પ્રાઇસ તમને અફોર્ડ થઈ શકે છે. નેક્સ્ટ, disadvantages of cost based pricing. Very first disadvantages is prices found here are different than market price. Right? Prices છે એ different હોય છે than market price. Does not encourage to control the cost sometimes, right? Sometimes ignores the importance of customers, does not take opportunity cost of investment, does not take demand and competitions. Overlooking any cost may result into underpricing. રાઈટ. આ બધા ફેક્ટર્સ છે એ અફેક્ટ થાય છે કોસ્ટ બેઝ પ્રાઇઝિંગમાં. ડિસએડવાન્ટેજીસ, રાઈટ. સો અહીંયા કોસ્ટ બેઝ પ્રાઇઝિંગ પહેલી મેથડ કમ્પ્લીટ થાય છે. સેકન્ડ મેથડ છે ઓપ્શન ટાઈપ પ્રાઇઝિંગ. ઓપ્શન ટાઈપ પ્રાઇઝિંગમાં ત્રણ છે: ઇંગ્લિશ ઓપ્શન, ડચ ઓપ્શન, સીલબર્ડ ઓપ્શન્સ. હવે ઓપ્શન ટાઈપ પ્રાઇઝિંગમાં શું કહે છે? This type of pricing method is growing popularly with more usage of internet. Several online sites such as eBay, Quicker, OLX, etc. provides a platform to customers where they buy or sell the commodities. There are three types of auctions. અત્યારના ઇન્ટરનેટમાં જોઈએ તો ઓપ્શન્સ બેઝ તમે પર્ચેસિંગ જોવો છો, રાઈટ. ક્વિકર ઉપર ઓએલએક્સ તમે ફેમિલિયર છો, રાઈટ. તો આ બધી વસ્તુ શું છે? તો બિડ કરવામાં આવે છે અહીંયા, રાઈટ. Number one, English auctions. There is one seller and many buyers. The sellers puts the item on the site such as Yahoo and bidders
raise the prices until the top best price is reached. અહીંયા શું કહે છે? એક સેલર છે અને ઘણા બધા બાયર્સ હોય છે, અહીંયા બિડ કરીએ છીએ અને સેલિંગ થાય છે. એક્ઝામ્પલમાં યાહુ આપ્યું છે. Dutch auctions. There may be one seller, એક seller છે અને many buyers, or one buyers and many sellers. આવી સિચ્યુએશન હોય અને Dutch auctions કહેવાય. In the first case, the top best price is announced and then slowly it comes down that suits the bidder. એક જ સેલર હોય તો એમ કે કેટલાકમાં અફોર્ડેબલ છે, રાઈટ, ત્યાંથી સ્ટાર્ટ થાય, પછી બાયર્સ બિડ કરે છે અને એને જે સુટેબલ થાય છે ત્યાંથી એ સ્ટાર્ટ કરશે. સેકન્ડ કાઇન્ડમાં બાયર્સ announces the product he wants to buy, then potentially sells the competence by offering the lowest price. હવે સેકન્ડમાં શું છે કે ભાઈ વન બાયર, એક જ બાયર છે અને ઘણા બધા સેલર્સ છે, તો એમાં સિચ્યુએશન ઊંધી થાય, આપણને સસ્તું પડે ને અહીંયાથી આપણે લઈએ, રાઈટ, એટલે લોએસ્ટ પ્રાઇસ ઓફરિંગ હોય એ પાસેથી આપણે શું કરશું, પરચેઝ કરીશું. ક્લિયર? તો ડચ ઓપ્શન્સ મેથડ. નેક્સ્ટ છે સીલ બિડ ઓપ્શન્સ. તમે મૂવીઝમાં સિરિયલ્સમાં જોવો છો ટેન્ડર્સ, રાઈટ, સીલ બિડ. તો એ બધા શું થઈ ગયું, still bid auctions. This kind of method is very common in the case of government or industrial purchase, wherein tenders are floated in the market and potential suppliers submit their bids in a closed envelope, not discounting the bids to anyone. એક ક્લોઝ એન્વેલપમાં તમે તમારા ભાવ લખી દો છો કે કેટલાકમાં પરચેઝ કરવું છે, રાઈટ, ટેન્ડર રિલીઝ થાય છે એવું તમે સાંભળો છો, રાઈટ, ધેટ ઇઝ સીલ બિડ ઓપ્શન્સ. અહીંયા તમે તમારે કેટલું બિડ કર્યું છે એ કોઈને ડિસ્ક્લોઝ કરવાનું નથી. નેક્સ્ટ ટોપિક છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કન્ટિન્યુ કરશું. ટિલ ધેન થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ ટાઈમ.